હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે આપણે ડ્રાય કચોરી બનાવી રહ્યા છે. ઇઝી છે અને તે ઉપરાંત તમે એને 15થી 20 દિવસ સ્ટોર પણ કરી શકશો અને ઘણી જ ઇઝી મેથડથી હું તમને ભરતા પણ શીખવીશ. એનાથી એક પણ કચોરી ફાટશે પણ નહીં. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં મેં 1 કપ મેદો લીધો છે અને એની સાથે 1/2 કપ મેં ચોખાનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, હવે એમાં 1 ચમચી મીઠું ઉમેરી અને પહેલાં બધું ડ્રાય મિક્સ કરી દઈએ અને પછી એની અંદર આપણે 2 ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન તેલ રેડીશું. ફ્રેન્ડ્સ, 1 કપ લોટની સામે 2 ટેબલ સ્પૂન તેલ થઈ રહેશે, પણ એટલું યાદ રાખવાનું કે તમારું મોવણ મુઠ્ઠી પડતું હોવું જોઈએ. તમે આ મુઠ્ઠી વાળો અને પડી ના જવો જોઈએ લોટ, બસ આ રીતે. અને જો એ થઈ જાય પછી હવે તમારે પાણી નાખી અને લોટ બાંધી દેવાનો છે. બહુ એકદમ કઠણ પણ નહીં અને એકદમ પોચો પણ નહીં, એવો લોટ બાંધી દેવાનો. હવે 1 ચમચી તેલ રેડી અને આપણે લોટને થોડો મસળી લેવાનો છે, પણ બહુ ભાર દઈને નહીં, હલકા હાથે તમારે એને મસળવાનો છે. ફ્રેન્ડ્સ, જુઓ તમારો લોટ આવો તૈયાર થવો જોઈએ, ના બહુ કઠણ ના બહુ ઢીલો. હવે એને 30 મિનિટ સુધી મૂકી રાખો. ફ્રેન્ડ્સ, આપણો લોટ રેસ્ટ ઉપર છે ને ત્યાં સુધી સ્ટફિંગ રેડી કરીએ. તો એના માટે મેં આ 2 ટેબલ સ્પૂન આખા ધાણા લીધા છે, 1 ટેબલ સ્પૂન મેં વરિયાળી લીધી છે, 1 ટેબલ સ્પૂન મેં જીરું લીધું છે, એની સામે મેં 7થી 8 મરી લીધા છે અને 5 જેટલા મેં લવિંગ લીધા છે, 2 નાના ટુકડા તજના લીધા છે. બસ હવે આને 2 મિનિટ માટે આપણે શેકી લઈશું અને પછી ઠંડુ થાય એટલે એને મિક્સીમાં ક્રશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે આ મસાલાનો પ્રોસેસ સ્કીપ પણ કરી શકો છો. એની સામે તમે ગરમ મસાલો અને ધાણા જીરું લઈ શકો છો. પણ ફ્રેન્ડ્સ, આ તાજો શેકેલો અને પીસેલા મસાલાનો ટેસ્ટ ઘણો જ સરસ લાગે છે, એટલે બને ત્યાં સુધી તમે આ પ્રોસેસ સ્કીપ ના કરશો. હવે આપણે તલને શેકી લઈએ એક અડધી મિનિટ માટે અને 5થી 10 સેકન્ડ માટે આપણે છીણેલું કોપરું શેકી લઈએ. એને પીસવાનું નથી, એને આખું જ નાખવાનું છે અને એ ક્રન્ચીનેસ કચોરીમાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે એ બેને શેકી અને સાઈડ ઉપર લઈ લઈએ. ફ્રેન્ડ્સ, આપણા બધા રોસ્ટેડ મસાલા ઠંડા થાય ને ત્યાં સુધી આપણે મિક્સરમાં ખાંડને એનું મિક્સર રેડી કરી દઈએ. તો મેં 2 ટેબલ સ્પૂન સુગર લીધી છે, એની સામે અડધી ચમચી મેં આમચૂર પાવડર લીધો છે, મીઠું થોડુંક સ્વાદ પ્રમાણે નાખ્યું છે. ફ્રેન્ડ્સ, હવે એમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને ત્યાર પછી 1 ચમચી હળદર અને 1.5 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું છે. કાશ્મીરી લાલ મરચું છે એટલે તીખાશ નથી. બસ હવે એને મિક્સીમાં કરી લઈએ. હવે આપણે આખા મસાલા નાખીને એને ફરી મિક્સરમાં ક્રશ કરી અને પાવડર બનાવી અને એક વાસણમાં કાઢી લઈશું. વાસણમાં કાઢ્યા પછી છે ને ફ્રેન્ડ્સ, તમારે મેં 1/4 કપ રતલામી સેવ લીધી છે અને 1/4 કપ આપણી રેગ્યુલર સેવ લીધી છે અને એ બંનેનો પણ મિક્સરમાં ક્રશ કરીને પાવડર કરી લેવાનો છે. આ બંને ઓઇલી છે એટલે એકદમ જો આવું સરસ ટેક્સચર આવી જશે. ફ્રેન્ડ્સ, હવે આ બધું સરખું મિક્સ થાય ને એના માટે આ ડ્રાય મસાલો આપણે એમાં નાખી અને ફરી એકવાર ફેરવી લઈશું એટલે આપણા મસાલા અને સેવનું મિક્સર એકદમ કમ્પ્લીટ સરસ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આ એક વાસણમાં કાઢ્યા પછી એમાં આપણે તલ અને કોપરાનું છીણ શેકેલું ઉમેરી દઈશું અને મેં 1 ટેબલ સ્પૂન જેટલા કાજુ અને 1 ટેબલ સ્પૂન કિસમિસને થોડી સમારી લીધી છે, કાજુના ટુકડા કરી લીધા છે, એ બધું અંદર ઉમેરી અને સરખું મિક્સ કરી દઈશું. હવે મોસ્ટલી આનું બાઇન્ડિંગ આવી ગયું છે, પણ આપણે ગળચટ્ટી બનાવી છે એટલે હું એમાં આંબલીનો પલ્પ નાખીશ. ફ્રેન્ડ્સ, જે લોકો આંબલી નથી ખાતા ને એ લોકોએ શું કરવાનું, તો એ લોકોએ કાં તો આમચૂર પાવડર વધારી દેવાનો અથવા તો લીંબુના ફૂલ નાખી દેવાના અને ઉપર 2-1 ચમચી જેટલું તેલ નાખી દેશો ને તો પણ તમારું બાઇન્ડિંગ આટલું સરસ જ આવી જશે. હવે એના ગોળા જો આવા ગોળા વાળી લેવાના અને બધા મિક્સરના આવા ગોળા વાળી અને એક ડીશમાં લઈ લઈએ. ફ્રેન્ડ્સ, જુઓ હવે આપણા બધા ગોળા વળાઈ ગયા છે. ફ્રેન્ડ્સ, સ્ટફિંગ રેડી કરવામાં આપણને 30 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. હવે આપણો લોટ પણ જુઓ રેસ્ટ ઉપર રહીને હવે કમ્પ્લીટ સરસ થઈ ગયો છે. હવે એને 1 મિનિટ સુધી હલકા હાથે મસળી લઈશું અને પછી એના ગુલ્લા પાડી અને આપણે પૂરી વણવાની છે. પૂરી વણવાની છે ને એની એક ટેકનિક છે. ઘણા લોકો આમ હાથેથી થેપીને પણ કચોરી ભરે છે,
પણ ફ્રેન્ડ એ થોડું ટ્રિકી છે, બધાને ન ફાવે. તો તમારે શું કરવાનું છે, આવી પૂરી વણવાની છે, એને 2 વેલણ વચ્ચે આમ સરખા આપવાના. પછી તમારે વચ્ચે વેલણ નથી મારવાનું, ફક્ત સાઈડ ઉપર. જુઓ હું કેવું સાઈડ ઉપર વેલણ ફેરવું છું, બસ તમારે એવું સાઈડ ઉપર જ વેલણ ફેરવાનું. એનાથી શું થશે, વચ્ચેનો પોર્શન જાડો રહેશે અને આજુબાજુ પાતળું થઈ જશે. બસ હવે એની ઉપર તમારે જે આપણે જે બોલ્સ સ્ટફિંગના રેડી કર્યા છે એ મૂકી અને હવે તમારે એને કચોરી વાળવાની. કચોરી આમ વાળો ને તો ઉપર આ ગઠ્ઠો ના લઈ જાય ને, એટલે તમારા અંગૂઠાથી આમ ફેરવતા જવાનું અને લોટ ખેંચતા જવાનો. થોડીક વારમાં બધો વધારાનો લોટ ખેંચાઈ જશે અને આપણી કચોરી એકદમ સરસ, જો એકદમ કમ્પ્લીટ રેડી થઈ જશે. તો તમે આ રીતે બધી જ કચોરી ભરી દેજો. ફ્રેન્ડ્સ જુઓ આપણી બધી કચોરી વણાઈ ગઈ છે. હવે એને તળી લઈશું. મેં તળવા માટે તેલ પર ગરમ મૂકી દીધું છે. તો હવે જોઈએ આપણું તેલ ગરમ થયું કે નહીં. જો આ મેં લોટ નાખ્યો ધીરે રહીને ઉપર આવ્યો ને, મતલબ મારું તેલ કમ્પ્લીટ છે. એકદમ ગરમ તેલમાં કચોરી નથી નાખવાની, નહીં તો ઉપરથી કાળી થઈ જશે, એટલે કે લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. બસ આ તળવાની જ એક ટ્રીક છે કે તમે ધીરજ રાખીને તળજો, એટલે તમારી કચોરી એકદમ ક્રિસ્પી ને સરસ અને એક જ સરખા કલરની તળાશે. જો બધી કચોરી એકદમ સરખી તળાય છે કે નહીં, તો બસ તમે આ રીતે બધી કચોરી તળી લેજો. ફ્રેન્ડ્સ હવે આપણે બીજી બેચની પણ કચોરી તળી લીધી છે અને આપણી બધી એક જ સરખા રંગની તળાઈને રેડી છે. ચલો સર્વ કરી લઈએ આપણે. ફ્રેન્ડ્સ કચોરીને મેં આ ગળી ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કરી છે. હું તમને તોડીને પણ બતાવું, જો કેટલી ક્રિસ્પી અને સરસ બની છે. તો ફ્રેન્ડ્સ તમે મારી મેથડથી આ કચોરી ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ રેસીપીને એકોર્ડિંગ તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટમાં પૂછો, હું ચોક્કસથી જવાબ આપીશ. અને તમે મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.